अ वेरी गुड मॉर्निंग टू स्टूडेंट्स ऑफ स्टैंडर्ड सिक्स गुजराती मीडियम के बधा गुजराती मीडियम ना विद्यार्थियों ने मारा सुप्रभात। आजे आपणे जे वार्ता आपणे यूनिट नंबर 3 मां जोयुं बिरजू ध ब्रेव ने एनुं टाइटल यूनिट नंबर 3 नुं टाइटल शुं हतुं फोर्ट एंड वॉन अने एनी अंदर एक वार्ता सरस मजानी एक वार्ता आपने आपेली हती एनुं नाम हतुं बिरजू ध ब्रेव के केवी रीते बिरजू एना गामना बचावे छे कोनाथी तो के लुटेराओथी बचावे छे। तो आवी आ एक वार्ता हती। आ वार्तामांथी आपने एटलुं जाणवा मळे कि आपणे कोईपण कार्य जो आपणे करवा मागता होय के आपणी अंदर कोईपण कार्य करवानी जो भावना होय सारी एवी भावना होय हिम्मत होय तो आपणे कोईपण कार्य पार पाड़ी शकीए छीए। एवुं नथी कि आजे मारी पासे आ टेलेंट नथी तो हूँ आ काम ना करी शकूं। नहीं, टेलेंट होय के ना होय हूँ ये काम करीश, मेहनत करीश अने एमां हूँ आगळ वधीश। जो आ बिरजू एक साव बीकण हतो पण एने एवुं हतुं के मारे कंईक गाम प्रत्ये के मारा गाम सूरजपुर माटे कंईक करवुं छे एटले एनी अंदर एक युक्ति आवी अने एक गामना जे लुटेरा आववाना हता एनाथी एने बचाव्यो। तो आवी रीते आपणे पण जे ते काम करता होय छे एमां आपणे हमेशा आपणी मेहनत होवी जोईए, युक्ति होवी जोईए अने ए काम करवा माटे आपणे हमेशा आगळ होवा जोईए तो ज ए काम आपणाथी થઈ શકે, બાકી થાય નહીં। તો આ બધું કામ કર્યા પહેલાં કે આ વાર્તા વાંચ્યા પછી આપણી અંદર એક એવી સારી એવી વિચારધારા હોવી જોઈએ કે આપણે જે તે કામ કરીએ એમાં આપણે આપણા 100% કે 100% આપણે એ કામને એ કામ માટે આપણે આપી શકીએ કે નથી આપી શકતા એ તો પહેલી વાત છે। જો આપણે 100% આપણે જે કામ કરતા હોય એમાં ન આપીએ તો એ કામ ક્યારે પૂર્ણ થાય નહીં। જો આપણે એ કામ આવડતું હોય કે ન ભી આવડતું હોય અને આપણે જે કામમાં માસ્ટર હોય અને એમાં પણ જો આપણે આપણા 100% આપણી મહેનત ના આપતા હોય તો એ પણ કામ આપણે અઘરું લાગે છે। તો આવી રીતે આપણે પણ આ વાર્તામાંથી અમુક વાતો છે એ લેવાની છે, સારી વાતો આમાંથી આપણે હંમેશા લેતું રહેવાનું અને આપણા જીવનમાં એને ઉતારવાની રહેશે। હવે આપણે જોયું તો એક્ટિવિટી નંબર 5માં મેથ ધ ફોલોઈંગ હતા, જોડકા જોડવાના હતા, એનો જવાબ મેં તમને કાલે ઓરલી કે ગયા લેક્ચરમાં મેં ખાલી મોઢેથી હું બોલ્યો હતો કે આનો આ જવાબ આવે આનો આ જવાબ આવે, આપણે તો ત્યાંથી હવે શરૂ કરીએ। એક્ટિવિટી નંબર 5માં એ વિભાગમાં આપણે જોઈએ એ વિભાગમાં શું આપેલું હતું, ફોરેસ્ટ બ્રેવ, ફોરેસ્ટ બ્રેવ એગ્રી, પછી છે ટીઝ રિપ્લાય, પછી છે કોંગ્રેચ્યુલેટ, અને લાસ્ટમાં આવશે એરેસ્ટ। હવે ફોરેસ્ટ છે તો એની સામે શું આવશે, ફોરેસ્ટની સામે ફૂલ ઓફ ટ્રીઝ, કે જંગલમાં હંમેશા શું હોય તો કે જંગલમાં હંમેશા વૃક્ષો હોય તો અહીંયા આવશે ફૂલ ઓફ ટ્રીઝ। પછી છે બ્રેવ, તો કે બ્રેવમાં શું આવશે, જાગૃતિ, જાગૃતિ વેન્ટ ટુ ધ ડોક્ટર એટ નાઇટ, પછી એગ્રી છે નેહા, રિપ્લાય યસ, એટલે કે એની વાતમાં એગ્રી થઈ ગયા। અને બ્રેવ શું કામ કહેવામાં આવે છે જાગૃતિને, કેમ કે જાગૃતિ મધરાત્રિએ
ए डॉक्टर पासे जाए छे, एटले एने हिम्मत आपवी जरूरी छे। केम के रातना गर्ल्स जे छे, नानी गर्ल्स होय के नाना बाळको होय, ए बहार जता न होय, बीता होय, पण आ छोकरी जागृति छे, ए रातना बहार जाय छे डॉक्टर ने मळवा। पछी टीज, टीज में शू आवशे तो के अंजलि कोल्ड लता लड्डू के अंजलि लता ने शू खीजवी ने बोलावे छे तो के लड्डू, एनु बीजू नाम शू छे लड्डू। पछी आवशे रिप्लाय, तो रिप्लाय क्यारे आपी सके माणस, के ज्यारे कोई सामेनो माणस एने प्रश्न पूछे तो ज एने रिप्लाय आपी सके, तो ज एनो जवाब आपी सके। राकेश आंसर्ड द क्वेश्चन, ओके ने जवाब। कॉन्ग्रेचुलेट जयेश वॉन हंड्रेड मीटर रेस, अने एरेस्ट तो के पोलिस, द पोलिस कोट द थीफ। Caught the thief। तो आ था अपना जोड़का ए अने बी, ए अपना प्रश्न छे एनो जवाब बधाई ने ए टू बी आपणे जोड़ी दीधा छे। तो आ तमे तमारी नोटबुक में लखी सको, एनो तमे स्क्रीनशॉट पण लई सको। ओके चालो हवे आपणे आगळ वधीए एक्टिविटी नंबर सिक्स में। तो एमां आपेलू छे के कोण वाक्य बोले छे अने कोने कहे छे, ए आपणे आपणा जे लेसन आपणुं जे आ चेप्टर आपेलू छे ए वार्ता वाँचीने आपणे जोवानुं छे के आ वाक्य कोण बोले छे अने कोने कहे छे। ओके तो ए एक्टिविटी नंबर छ है, जोई लईए आपणे। अने एक्टिविटी नंबर छ में पहेला शुं आपेलू छे के नीचेना शब्द समूह सांभळो अने बोलो, पाठमां आ शब्द समूह क्यां आपेला छे ते शोधो। કે તમારે એમાં એક શબ્દ સમૂહ, તમને આમાં ઘણા બધા શબ્દો આપેલા છે, તો એ શબ્દ તમારે પાઠ વાંચવાનો અને એ પાઠમાં એ શબ્દ ક્યાં આવેલા છે એ તમારે શોધવાના છે, અને એની નીચે તમારે લાઈન ડ્રો કરવાની રહેશે, લીટી દોરવાની રહેશે। હેવ અ પ્લાન, ટોલ એન્ડ હેન્ડસમ બોય, અ વેરી સ્મોલ વિલેજ, લેટ એટ નાઇટ, ટીચ અ લેસન, બંડલ ઓફ બુક્સ, રિસીવડ અ નોટ, ફેલ ડાઉન ટુ ધ ગ્રાઉન્ડ, વોઝ અફ્રેડ ઓફ એન્ડ વર્ક હાર્ડ। આ બધા શબ્દ તમારી વાર્તામાં આપેલા જ છે, પણ તમારે શોધીને એની નીચે લાઈન કરવાની રહેશે। હવે નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો। તો પહેલું વાક્ય છે કીપ યોર ઓર્નામેન્ટ્સ રેડી, પહેલું શું છે કીપ યોર ઓર્નામેન્ટ્સ રેડી, આ વાક્ય શું કહે છે કે આ વાક્ય ડેકોઇટ્સ એટલે કે લૂંટેરાએ ચિઠ્ઠીમાં લખીને કોને આપી હતી, સરપંચને આપી હતી કે તમે તમારા ઘરેણાં જે છે ઘરેણાં છે એ તમે રેડી રાખો, અમે આવીએ છીએ। તો અહીંયા પહેલાં હું હુ અને હુમ લખેલું છે, હુ એટલે કે આ કોણ બોલે છે, તો કે આ બોલે છે ડેકોઇટ્સ, ડેકોઇટ્સ એટલે કે લૂંટેરા, કોને કહે છે તો ગામના સરપંચને। હવે બીજું છે બિરજુ ધ બ્રેવ, બિરજુ ધ બ્રેવ, હવે બિરજુએ એક સારું એવું કામ કર્યું હતું છેલ્લે, જે આ લૂંટેરા હતા એના પકડી પાડ્યા હતા, અને પછી છેલ્લે ગામના લોકોએ જે ટાઇટલ એને આપેલું હતું કે બિરજુ ધ કાવડ, કાવડ એટલે કે બીકમ, તો એની જગ્યાએ એ લોકોએ શું નામ આપેલું, બિરજુ ધ બ્રેવ। તો અહીં આપણે એવું લખી શકીએ કે વિલેજર્સ, કે પછી ગામના સરપંચ,
અને કોને કીધું હતું તો કે બિરજુને કોણ બોલ્યા હતા તો કે ગામના લોકો કે સરપંચ ટાઈ ધ વાયર વિથ ધ ટ્રી બિરજુએ જ્યારે એની પાસે યુક્તિ હતી કે આપણે વાયર લઈ લઈએ વાયર બે ઝાડની વચ્ચે બાંધી દઈએ રસ્તાની વચ્ચે બાંધી દઈએ એ કોણ બોલે છે તો કે બિરજુ બોલે છે અને કોને કહે છે તો કે એની જોડે જે 10 માણસો હતા એના ફ્રેન્ડ્સ કે એના મિત્રો એના એ આ વાક્ય બોલે છે તો અહીંયા શું આવશે બિરજુ અને કોને કહે છે તો કે એના ફ્રેન્ડ્સને સમજાણું ફોર્થ વન બિરજુ ધ કાવડ તો આ વાક્ય કોણ બોલે છે તો કે છોકરાઓ આ છોકરાઓ બધાએ બિરજુને ખીજવતા હતા ક્યાં નામે ખીજવતા હતા તો કે બિરજુ ધ કાવડ ફિફ્થ વન ગીવ મી 10 સ્ટ્રોંગ યંગ મેન તો કે આ જ્યારે બિરજુએ યુક્તિ સરપંચને બતાવી ત્યારે બિરજુએ એક ફરમાઈશ કરી હતી કે મને 10 માણસો સારા એવા 10 માણસો અટકઠા આપો તો આ વાક્ય કોના દ્વારા બોલવામાં આવેલું છે તો કે બિરજુ દ્વારા બોલવામાં આવેલું છે અને કોને કીધું છે તો કે સરપંચને સિક્સ્થ વન કોંગ્રેચ્યુલેશન્સ ટીમ બિરજુ તો આ જેને શુભેચ્છા પાઠવવી કોને પાઠવવી તો કે સરપંચ કોને બિરજુને સાતમું યુ આર અફ્રેડ ઓફ ઇવન અ માઉસ આ કોણ બોલે છે તો કે સરપંચ બોલે છે કોને કહે છે તો કે બિરજુને એઠ વન ગો વિથ બિરજુ એન્ડ ડૂ એઝ હી સેઝ કે એના જે ઓલા 10 માણસો બિરજુએ માંગ્યા હતા સરપંચ જોડે તો સરપંચે એ 10 લોકોને શું કહે છે કે તમે જાઓ બિરજુ જોડે અને એ જે કહે એમ તમારે કરવાનું રહેશે તો અહીંયા કોણ આવશે સરપંચ બિરજુના કોણ હતા તો કે ફ્રેન્ડ્સ 10 ફ્રેન્ડ્સ 10 નાઇન્થ વન કમ એન્ડ આરેસ્ટ ડેકોઇટ્સ આ કોને સરપંચ કોને કહે છે પોલીસને એન્ડ ધ લાસ્ટ વન દેટ ઇઝ 10th વન દેટ ઇઝ હાઈડ બિહાઇન્ડ ધ ટ્રીઝ આવું કોણ બોલે છે તો કે બિરજુ કોને કહે છે તો કે એના ફ્રેન્ડ્સને મિત્રોને જે 10 મિત્રો હતા એમની જોડે એને આ વાક્ય કહે છે તો આ હતું આપણા આ હતા આપણા 10 કોણ વાક્ય બોલે છે અને કોને કહે છે આ 10 વાક્ય હતા તો આ 10 વાક્ય આપણા પૂર્ણ થાય છે અહીંયા બધા એનો સ્ક્રીનશોટ લઈ શકો તમે અને તમારી ટેક્સ્ટ બુક તમે પાઠ્યપુસ્તક છે એમાં પણ જગ્યા તમને આપેલી છે તો તમે એમાં લખી શકો ઓકે સ્ટુડન્ટ્સ હું તમને 2-3 સેકન્ડ આપું છું તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો ચાલો હવે નેક્સ્ટ એક્ટિવિટી તરફ આપણે જઈએ હવે નેક્સ્ટ એક્ટિવિટી છે ટ્રુ અને ફોલ્સ એક્ટિવિટી નંબર 7 એક્ટિવિટી નંબર 7 ખરા અને ખોટા ટ્રુ એન્ડ ફોલ્સ હવે વાક્યમાં તમને તમારી પાઠ્યપુસ્તકમાં જ તમને જગ્યા આપેલી છે ટ્રુ અને ફોલ્સ લખવાની તો તમારે ત્યાં કયું સાચું છે અને કયું વાક્ય ખોટું છે એ તમારે ત્યાં લખવાનું રહેશે હવે પહેલું વાક્ય છે બિરજુ લાઈક ટુ ગો આઉટ એટ નાઇટ એ પહેલું વાક્યને આપણે જો ગુજરાતીમાં સમજીએ ને તો એવું કહેવા માગે છે કે બિરજુને રાતના સમયે બહાર નીકળવું ગમતું હતું તો હવે આપણે જોયું જે વાર્તા આપણે જોઈ તો એમાં જોયું કે બિરજુ બહુ બિકણ હતો એ બિકણના લીધે આ વાક્ય કેવું થાય છે તો કે ફોલ્સ
ओके बीजू वाक्य है द डेकोइट्स लिव्ड इन सूरजपुर जे लुटेरा हता ए सूरजपुर में ज रहता हता तो आपणे जोई जे वार्ता आपणे जोई एमां एवुं कशुं हतुं ने કે સુરજપુરમાં કોણ રહેતા હતા સરપંચ હતા ગામના લોકો હતા અને બિરજુ પોતે એમાં રહેતો હતો સુરજપુરમાં તો બીજું વાક્ય પણ આપણું ફોલ્સ થાય ખોટું થાય બિરજુ આસ્ક્ડ ધ સરપંચ ફોર 10 મેન કે બિરજુએ જ્યારે એની યુક્તિ સરપંચને કહી હતી ત્યારે બિરજુએ એક કન્ડિશન મૂકી કઈ કન્ડિશન હતી કે તમારે મને 10 માણસો આપવા પડશે તો આ વાક્ય કેવું થાય ટ્રુ સાચું ફોર્થ વન બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ કોટ ધ ડેકોઇટ્સ તો એ સાચું છે બિરજુની એની યુક્તિ પ્રમાણે લૂંટેરા હતા એને પકડી પાડ્યા હતા તો અહીંયા શું આવશે ટ્રુ આવશે અને લાસ્ટ વન છે એ સમજા જેવું વાક્ય છે ધ પોલીસ કોંગ્રેચ્યુલેટેડ બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ હવે કોંગ્રેચ્યુલેટેડ કર્યું એટલે કે એને શાબાશી આપી પણ એ કોના દ્વારામાં આપેલી હતી તો આપણે વાર્તામાં જે છેલ્લું વાક્ય છે એ આપણે છેલ્લી જે લીટી છે એ લીટીની ઉપરની બીજી લીટી છેલ્લેથી બીજી લીટી છે તો એમાં આપણે ખબર પડે કે ગામના લોકોએ અને સરપંચને આ શાબાશી આપી હતી નહીં કે પોલીસે તો આ શું આવશે ફોલ્સ તો અહીં આપણા ખરા ખોટા પણ પૂર્ણ થઈ ગયા છે તમારે તમારી પાઠ્ય તો આ ખરા ખોટા છે એ તમારે તમારી પાઠ્યપુસ્તકમાં લખવાના રહેશે અને એના પછી એમાં પણ તમને ઘણી બધી એવી સ્પેસ આપેલી છે કે જગ્યા આપેલી છે તો ત્યાં તમે એ લખી શકો હવે આપેલો છે એક્ટિવિટી નંબર 8 આપેલી છે એ પણ આપણે જોઈ લઈએ બહુ સારી એવી એક્ટિવિટી છે એ એક્ટિવિટી 8 આપેલી છે એક્ટિવિટી 8માં તમારે ક્રમ મુજબ વાક્યો ગોઠવવાના રહેશે ક્રમ મુજબ વાક્ય ગોઠવવાના રહેશે ઓકે તો એ વાક્ય આપણે પહેલાં એકવાર વાંચી લઈએ પછી કયા વાક્ય પછી કયું વાક્ય આવે એ પણ આપણે જોઈ લઈએ ધ ડેકોઇટ્સ રોડ ઓન હોર્સિસ ધ સરપંચ સેડ કોંગ્રેચ્યુલેશન્સ બિરજુ બિરજુ ગોટ 10 સ્ટ્રોંગ યંગ મેન ફોર્થ વાક્ય છે આપણું ધ પોલીસ એરેસ્ટેડ ધ ડેકોઇટ્સ ફિફ્થ વન બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ ટાઈડ ધ ડેકોઇટ્સ ટુ ધ ટ્રીઝ ધ ડેકોઇટ સેન્ડ ધ નોટ ટુ ધ સરપંચ સેડ હાઉ વિલ યુ ટીચ ધેમ અ લેસન તો એમાં જે છઠ્ઠા નંબરનું વાક્ય છે એ પહેલું આવશે આપણું એ શું છે ધ ડેકોઇટ સેન્ડ ધ નોટ ટુ ધ સરપંચ ધ ડેકોઇટ્સ ટુ ધ સરપંચ પહેલું વાક્ય આ થશે કેમ કે વાર્તાની શરૂઆત અહીંયાથી થાય છે એટલે વાર્તામાં આ વાક્ય પહેલાં આવે છે પછી બીજું વાક્ય શું છે ધ સરપંચે હાઉ વિલ યુ ટીચ ધેમ અ લેસન જે સાતમું વાક્ય છે ને એ આપણું બીજું વાક્ય થશે ધ સરપંચ સેડ ધ સરપંચ સેડ How will you teach them a lesson? પછી ત્રીજું વાક્ય છે બિરજુ ગોટ 10 સ્ટ્રોંગ મેન એ આપણું ત્રીજું વાક્ય છે એ ત્રીજું ને ત્રીજું રહેશે બિરજુ ગોટ 10 સ્ટ્રોંગ યંગ મેન ત્રીજા નંબરનું વાક્ય ત્રીજા નંબર ઉપર જ રહેશે ફોર્થ વન એ બદલાઈ જશે એ પાંચમું વાક્ય જે છે એ ચોથા નંબરનું વાક્ય થઈ જશે બિરજુ એન્ડ હિઝ ફ્રેન્ડ એન્ડ હિઝ ફ્રેન્ડ્સ ટાઈડ ધ ડેકોઇટ્સ ટુ ધ ટ્રીઝ ફિફ્થ
फिफ्थ वन द डेकोइड्स रोड सॉरी आ केटला नंबरनु वाक्य छे तो के आ पांचमा नंबरनु वाक्य छे अने हवे ज हूँ जे लखूँ ए चौथा नंबर ऊपर आवशे ओके द डेकोइड्स रोड ऑन द होर्सिस ओके आ अहीं आवशे अने आ अहीं आवशे ओके हवे सिक्स नंबर ऊपर द पोलीस अरेस्टेड द डेकोइड्स અને સાતમા નંબર ઉપર લાસ્ટ જે બચ્યું છે ધ સરપંચ સેડ કોંગ્રેચ્યુલેશન્સ આ આપણું એક્ટિવિટી નંબર 8 અહીંયા પૂર્ણ થાય છે આનો તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો અને મેં તમને જે ચોથા અને પાંચમા નંબરનો જે વાક્ય છે એ આગળ પાછળ છે એટલે એ પણ તમારે થોડુંક ધ્યાન રાખવું પડશે કે ક્યાં ચોથા નંબર ઉપર છે કે ક્યાં પાંચમા નંબર ઉપર વાક્ય છે એ તમારે થોડુંક ધ્યાન રાખવું પડશે હવે જે એક્ટિવિટી નંબર 9 છે 10 છે એ બંને એક્ટિવિટી આપણે આવતા લેક્ચરમાં જોશું એ 9 એક્ટિવિટી છે એ પણ બહુ સહેલી એક્ટિવિટી છે અને એક્ટિવિટી નંબર 10 છે એમાં એક કાવ્ય આપેલું છે અને એ કાવ્ય અધૂરું છે એ કાવ્ય આપણે પૂર્ણ કરવાનું રહેશે એટલે એ બંને વાતો છે એક્ટિવિટી 9 અને એક્ટિવિટી નંબર 10 એ આપણે આવતા લેક્ચરમાં જોશું અને આ બધું તમારે તમારી ટેક્સ્ટ બુક કે તમારું પાઠ્યપુસ્તક છે એમાં જ તમારે પૂર્ણ કરવાનું રહેશે પેન્સિલથી ઓકે સ્ટુડન્ટ્સ થેન્ક યુ એન્ડ હેવ અ નાઇસ ડે